પ્રણામ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 12 વિષય કમ્પ્યુટર, ચેપ્ટર નંબર 2 કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ અને જાવાસ્ક્રિપ્ટ. આ ચેપ્ટરનો સૈદ્ધાંતિક ગુણભાર 10 છે, એટલે કે બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી તમને 10 માર્કના પ્રશ્નો પૂછાશે, જ્યારે પ્રાયોગિક ગુણભાર 8 છે, એટલે કે 8 માર્કનું પ્રેક્ટિકલ પૂછાશે. આ જે ચેપ્ટર છે એ આપણે બે ભાગમાં શીખીશું. એક તો કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ અને બીજું છે જાવાસ્ક્રિપ્ટ. તો ચાલો શરૂ કરીએ ચેપ્ટર નંબર 2 કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ અને જાવાસ્ક્રિપ્ટ. હવે આ ચેપ્ટરમાં સૌથી પહેલો મુદ્દો આપણે ભણવાનો છે સીએસએસ અને તેના ફાયદા તથા ગેરફાયદા. હવે સીએસએસ છે તેનું આખું નામ છે કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ. તેનો ઉપયોગ વેબસાઇટમાં દર્શનીય ઘટકોની શૈલી સ્પષ્ટ કરવા માટે થાય છે. એટલે કે HTML દસ્તાવેજને કઈ રીતે દર્શાવવો તે CSS દ્વારા આપણે નક્કી કરી શકીએ છીએ. તે માટેની જે સ્ટાઇલ છે એ CSS દ્વારા નક્કી કરી શકીએ છીએ. હવે આ જે સ્ટાઇલ છે તે જે તે ઘટકનો સ્ક્રીન પર દેખાવ નક્કી કરે છે અને તે દસ્તાવેજની માહિતી અને તેને દર્શાવવાની વિગતોથી અલગ રાખે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે જ્યાં પણ આપણે HTML કોડમાં H1 ટેગ લખેલો છે અથવા તો કોઈ પણ બીજો ટેગ પેરેગ્રાફ ટેગ છે, તો જ્યાં પણ પેરેગ્રાફ ટેગ લખેલો છે ત્યાં દરેક જગ્યાએ અક્ષરોનો કલર આપણે ગ્રીન કરવો છે, અક્ષરો છે એ બોલ્ડ રાખવા છે. તો હવે બહુ મોટું જો કોડ હોય, બહુ મોટી વેબસાઇટ હોય, બહુ મોટી વિગતો હોય, તો દરેક વખતે આ બધી જ વસ્તુ લખવું એ કંટાળાજનક કાર્ય થઈ જાય છે. તો આપણે એક એવી સ્ટાઇલ જ નક્કી કરી શકીએ કે જ્યાં પણ દસ્તાવેજમાં પેરેગ્રાફ ટેગનો યુઝ થયેલો હોય ત્યાં અક્ષરો છે એ બોલ્ડ થઈ જાય અને એનો કલર છે એ રેડ થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ છે એને CSS દ્વારા દર્શાવી શકાય. તો CSSના ઉપયોગ દ્વારા આપણે આ રીતની એક સ્ટાઇલ છે એ બનાવી શકીએ, જેથી જ્યારે પણ પેરેગ્રાફ ટેગનો ઉપયોગ થાય ત્યાં શું થશે તો કે આ અક્ષરોનો કલર છે એ લાલ થઈ જશે, રેડ થઈ જશે અને તે બોલ્ડ થઈ જશે. હવે એટલા માટે જ વિદ્યાર્થી મિત્રો CSS શું કરે છે તો કે સ્ટાઇલને જે તે ઘટકનો સ્ક્રીન પર દેખાવ નક્કી કરે છે. એટલે કે આપણો જે HTML ઘટક છે તેનો સ્ક્રીન ઉપર કઈ રીતે આ દર્શાવાશે તે નક્કી કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તેના ફાયદા આપણે જાણીએ. તો સૌથી પહેલાં તો કોડિંગમાં નકલ ટાળી શકાય. એટલે કે જો બહુ મોટો કોડ હોય તો ડુપ્લિકેશન થવાના ચાન્સ રહે છે, પરંતુ આ CSS દ્વારા તે આપણે દૂર કરી શકીએ છીએ. કોડની સરળ જાળવણી કરી શકાય. આ ઉપરાંત એક જ વિગત માટે જુદા જુદા હેતુને અનુલક્ષીને જુદી જુદી સ્ટાઇલનો ઉપયોગ કરી શકાય. એટલે કે કોઈ એક જ વિગત માટે તમે છે અલગ અલગ સ્ટાઇલ છે એ વાપરી શકો. હવે કોઈ માની લ્યો કે ઘટક છે, H1 ઘટક છે અથવા તો કોઈ પણ ઘટક છે, એની અંદર આપણે એક વખત સ્ટાઇલ આપી, હવે એમાં સુધારો કરવો છે, તો પ્રોગ્રામરે માત્ર કેમાં સુધારો કરવાનો રહેશે તો કે CSS ફાઇલની અંદર જ. તો આ એક ખૂબ સારી વાત છે, ખૂબ સારો આનો ફાયદો છે, જેના કારણે આપણી વેબસાઇટ જે છે એની રચના કાર્યક્ષમ અને ઝડપી બને છે. હવે દરેક ઘટક માટે આપણે શૈલી એક જ વખત લખવાની હોય છે, ઉમેરવાની હોય છે, જેથી HTMLની સરખામણીએ કોડ છે એ આપણે કેવો લખવો પડે છે, જે CSSનો કોડ ખૂબ જ નાનો અને ઓછો લખવો પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ છે કે કોઈ પણ વસ્તુ છે એની બે બાજુ હોય, સારી બાજુ અને નરસી બાજુ. તો એ રીતે આ CSSનો પણ એક ગેરફાયદો છે કે એ જુદા જુદા બ્રાઉઝર માટે એની સુસંગતતા બદલતું રહે છે. મતલબ કે બ્રાઉઝર એટલે શું તો કે જેની અંદર આપણે વેબસાઇટ જોઈ શકીએ. જેમ કે તમે અહીંયા જુઓ, આ ઇન્ટરનેટ એક્સપ્લોરર છે, ગૂગલ ક્રોમ છે, ઓપેરા છે, તો આ બધા બ્રાઉઝર છે. તો દરેક બ્રાઉઝર છે CSSની દરેક સ્ટાઇલોને સમર્થન આપતું નથી, CSSને સમર્થન આપતું નથી. પરંતુ હાલના અદ્યતન જે હવે નવા બ્રાઉઝર આવ્યા છે તેમાં આ જે મુદ્દો છે એ થોડા ઘણા અંશે સોલ્વ થઈ ગયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવ્યો હશે કે CSS શું છે. તો કે CSS છે એનું આખું નામ કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ છે, જેનો ઉપયોગ વેબસાઇટમાં દર્શનીય ઘટકોની શૈલી સ્પષ્ટ કરવા માટે થાય છે. એટલે કે દસ્તાવેજને સ્ક્રીન ઉપર કઈ રીતે દર્શાવવો તેના માટેની સ્ટાઇલ એ CSS દ્વારા નક્કી કરી શકાય છે. હવે આપણે CSSની વાક્ય રચના વિશે સમજીએ. તો CSSની જે વાક્ય રચના છે એમાં રૂલ્સ નામે ઓળખાતા વિશિષ્ટ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આ જે રૂલ્સ છે એના મુખ્ય બે વિભાગ છે.
એક તો પસંદગીકાર એટલે કે સિલેક્ટર અને બીજું છે ઘોષણાઓ એટલે કે ડિક્લેરેશન. હવે સિલેક્ટર છે એ શું કરે છે તો કે HTMLનો ઘટક છે કે જેના ઉપર સ્ટાઇલ લાગુ કરવામાં આવે છે. એટલે કે સિલેક્ટર છે એ શું છે HTML ઘટક છે કે એ ઘટક ઉપર શું કરશું આપણે તો કે સ્ટાઇલ લાગુ કરશું. હવે એ ઘટકના ગુણધર્મ અને એની કિંમતો એનો સમાવેશ ક્યાં થશે તો કે ડિક્લેરેશન વિભાગમાં થશે. હવે વિદ્યાર્થી મિત્રો તમને વધુ સમજાય એના માટે અહીં આપણે એક ઉદાહરણ લીધેલું છે સિલેક્ટર પ્રોપર્ટી અને વેલ્યુ. હવે અહીં તમે જોશો H1 કલર ગ્રીન. એનો મતલબ એવો થયો કે આ જે H1 છે એ શું છે તો કે HTML ઘટક છે એટલે કે સિલેક્ટર છે જેના ઉપર આપણે સ્ટાઇલ લાગુ કરવાની છે. કલર છે એ ગુણધર્મ છે અને ગ્રીન છે એ એની કિંમત છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો જ્યાં પણ H1 ઘટકનો યુઝ થયેલો હશે, જ્યાં પણ H1 ઘટક આવશે ત્યાં તેનું જે લખાણ હશે એનો કલર કેવો થઈ જશે તો કે ગ્રીન થઈ જશે. તો આ રીતે છે CSSની વાક્ય રચના તમે દર્શાવી શકો. હવે વિદ્યાર્થી મિત્રો જે ત્રીજો મુદ્દો આપણો આવે છે કે CSSનો કમ્પોઝરમાં કઈ રીતે ઉપયોગ કરવો. તો એના માટે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરનું જે પ્રેક્ટિકલનું પાર્ટ 1 છે તે તમે જોશો તો તમને છે ખ્યાલ આવી જશે. તેની લિંક હું અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવ્યો હશે CSS શું છે, તેના ફાયદા શું, તેના ગેરફાયદા શું અને એની વાક્ય રચના શું. અહીં વિદ્યાર્થી મિત્રો આ જેટલા પણ મુદ્દાઓ અહીંયા લીધેલા છે તે ખૂબ જ મોસ્ટ IMP મુદ્દાઓ છે. બોર્ડની અંદર તેમાંથી પ્રશ્ન પૂછાવાની શક્યતાઓ ઘણી રહેલી છે. તો તમે એનું પુનરાવર્તન કરજો અને ક્યાંય પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં છે એ મને પૂછી શકો છો. પ્રણામ.